કાર્ડના ફીચર્સને ઓફ કરવા માટે, જેમ કે હાઈ વોલ્ટેજ લો વોલ્ટેજ ઇનપુટ, હાઈ વોલ્ટેજ લો વોલ્ટેજ આઉટપુટ, ફ્રીક્વન્સી હાઈ લો, અર્થિંગ હાઈ લો, ઓવરલોડ, ફેઝ રિવર્સ, એ બધા ફંક્શનને ઓફ કરવા માટે કાર્ડની પાછળની બાજુ ડીઆઈપી સ્વિચ આપેલી છે, રેડ એન્ડ બ્લેક સ્વિચવાળું. આ જે 1 નંબરથી લઈને 8 નંબર લગી છે એ બધા ફંક્શનને ઓન ઓફ કરાવવા માટે છે, જેમ કે ઇનપુટ લો, ઇનપુટ હાઈ, આઉટપુટ લો, આઉટપુટ હાઈ, ઓવરલોડ, ફ્રીક્વન્સી હાઈ લો, ફેઝ રિવર્સ અને અર્થિંગ. આ નીચેની બાજુ કરી દેશું એટલે જો અર્થિંગની 0 ઉપર હશે તો અર્થિંગ ગમે એટલું આવશે, તમારું આઉટપુટ ચાલુ જ રહેશે, બંધ નહીં થાય. ફ્રીક્વન્સી ગમે તેટલી આવશે, હાઈ લો ચાલુ જ રહેશે આઉટપુટ. ઓવરલોડ થશે તો પણ ચાલુ જ રહેશે. ઇનપુટ આઉટપુટ હાઈ લો થશે તો પણ આઉટપુટ ચાલુ જ રહેશે. જો આ બધી 0 પર હશે તો આ 0 પર કરીને રીસેટ મારી દેશો એટલે આ ફંક્શન ઓન થઈ ગયું, એટલે તમારું વર્ક નહીં કરે એ કોઈ ફંક્શન. જો આ બધા ફંક્શનને વર્ક કરાવવા માંગતા હોય તો પાછી બધી સ્વિચ 1 ઉપર કરી દેવી. 1 પર કરી રીસેટ બટન દબાવો એટલે બધા ફંક્શન વર્ક કરવા માંડશે. આ ઇન્ડિકેટર આઉટપુટ ઓન થશે ત્યારે આવશે. જો આઉટપુટ ઓફ રહેશે તો આ ઇન્ડિકેટર બંધ રહેશે.